नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 5 चेप्टर 10 दसमो अने सोमो भाग में भाग 1 भणीशू। तमारी चोपड़ी में पुस्तक में लई लेजो पेज नंबर 134, तेना पर आपेलू चेप्टर 10 दसमो अने सोमो भाग। तो तमे उपयोग में लीधेली सौथी नानी पेन्सिलनी लंबाई केटली छे? तो तमने पूछवामां आव्युं छे, तमे आज सुधी जे नाना मोटी पेन्सिलो वापरी छे એમાં સૌથી નાની પેન્સિલની લંબાઈ કેટલી છે? આ પેન્સિલ કેટલી લાંબી છે અનુમાન કરો। આપણે મિત્રો અનુમાન કરવાનું છે કે પેન્સિલ કેટલી લાંબી છે, તો આપણે લખીશું પહેલાં અમે ઉપયોગમાં લીધેલી સૌથી નાની પેન્સિલની લંબાઈ કેટલી છે। તો ધારો કે મેં આજ સુધીમાં સૌથી નાની પેન્સિલ વાપરી છે 8 સેમીની, 8 સેમીના આસપાસની અંદાજિત માપ છે, આ મારું કોઈ ચોક્કસ માપ નથી, તો હું 8 સેમી લખીશ મારો જવાબ। તમે મિત્રો ત્યાં કોઈ પણ તમારો જવાબ લખી શકો છો, 2 સેમી, 3 સેમી, 3.5 સેમી, 4 સેમી, જે તમને અંદાજિત માપ લાગે કે મેં આટલી નાની પેન્સિલ વાપરેલી છે એ માપ તમે લખી શકો છો। ત્યાર પછી ફૂટપટ્ટીના ઉપયોગથી તેની લંબાઈ માપો। હવે આપણે લગાવેલું અંદાજિત માપ સાચું છે કે ખોટું છે એ માપવા માટે આપણે કોઈ એક પેન્સિલ અને એક સ્કેલ લઈ લઈશું, એને તમારે ફૂટપટ્ટીના ઉપયોગથી માપવાની છે। કઈ રીતે માપશું મિત્રો? તો ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ વસ્તુનું માપ માપતી વખતે હંમેશા તેનું માપ 0થી શરૂ કરવામાં આવે છે મિત્રો। ક્યાંથી? 0થી। તો 0 પર જે વસ્તુને માપવી છે એનો એક છેડો તમે 0 પર રાખો, રાખી દીધો જો મેં ગોઠવી દીધું એ પ્રમાણે, અને ત્યાર પછી બીજો છેડો તમારો ત્યાં ક્યાં આવીને અટકે છે એ તમારે જોવાનું છે। તો મારો બીજો છેડો પેન્સિલનો અણીનો 8 ઉપર હું જોઉં તો તમે પણ જોઈ શકો છો કે 8 ઉપર એકાદો કાપો આગળ જઈને અટકે છે। જોઈ શકો છો તમે મિત્રો, એક કાંટો આગળ જઈને અટકે છે। તો હું એનું માપ લખીશ 8 ઉપર 0થી રાખીને 8ની ઉપર 3 કાપા જેવું મારું માપ આવે છે, તો હું મારું માપ લખીશ 8.3 સેમી। કેટલું લખીશ? 8.3। કઈ રીતે મિત્રો આવ્યું 8.3? તો તમારી પેન્સિલમાં 8ની ઉપર જેટલામો કાપો આવે છે એ કાપો મેં લખ્યો છે પોઈન્ટ કરીને પછી ત્રણ। તમારી પેન્સિલનું માપ જો 3ની ઉપર 4 કાપા 5 કાપા આવે છે, ધારો કે 5 કાપા આવે છે, તો તમે લખી શકો છો 3.5 સેમી। 4 સેમીની ઉપર કોઈ કાપા આવે છે તો જેટલા કાપા આવે એ તમે પોઈન્ટ પછી લખી શકો છો। એટલે બધાનું પેન્સિલનું માપ અલગ અલગ હોય છે, તો હું તમને ખાસ કહી દઈશ કે અહીંયા કોઈનું ચોક્કસ સરખું માપ આવી શકશે નહીં, બધાનું પેન્સિલનું માપ અલગ અલગ આવશે, તો તમારે જે આવે એ તમારે લખવાનું છે। એવી જ રીતે આપણે જોઈ શકીએ છીએ કે મોટું અને સ્પષ્ટ દેખાય તે માટે અંજુએ લેન્સનો ઉપયોગ કર્યો। અંજુ નામની છોકરી તમને અહીંયા આપેલી છે કે એને ચોક્કસ માપ નથી દેખાતું, સમજ નથી પડતી 2 કાપા છે ઉપર, 3 કાપા છે, 5 છે, 6 છે, એના માટે એને શેનો ઉપયોગ કર્યો વિદ્યાર્થી મિત્રો? લેન્સનો। શેનો ઉપયોગ કર્યો? લેન્સનો। હવે આ લેન્સ શું છે? તો તમારા કંપાસ બોક્સમાં આવતો નાનો એવો એક બિલોરી કાચ, જેને આપણે લેન્સ કહી શકીએ। એ લેન્સને તમને ખબર છે એમાંથી જોતાં આપણને કોઈ પણ વસ્તુ કે ચિત્ર મોટું દેખાય છે, ખ્યાલ જ હશે આ તો તમને બધાને। તો આ પેન્સિલ એણે જે સ્કેલ પર મૂકી છે એની ઉપર કેટલા કાપા છે એ જોવા માટે એણે એને ઉપર બિલોરી કાચ અથવા લેન્સ મૂકેલો છે। આ લેન્સનો ઉપયોગ કરીને એને ચોક્કસ મોટું માપ દેખાય છે, તો ચોક્કસ એને કાપો મળી શકે છે કે 3ની ઉપર કેટલામો કાપો છે, 1, 2, 3, 4, 5, 6, તો 6ઠો કાપો આવે છે 3 ઉપર। તો અંજુને એવું લાગે છે કે તે 3 સેન્ટીમીટર કરતાં વધુ લાંબી છે। હા, 3 સેમી કરતાં એનું માપ ઉપર જાય છે, તો એનું માપ કેટલું આવશે? 3.6 સેમી મિત્રો। કેટલું આવશે? 3.6 સેમી, 3 સેમી અને એની ઉપરનો 6ઠો કાપો, જેને આપણે લખીશું પોઈન્ટ પછી 3.6 સેમી। અહીં 1 સેન્ટીમીટરના 10 સરખા ભાગ છે, તમને ખબર છે, તમે તમારી સ્કેલ જો લેશો તો તમને
0 થી 1 સુધીમાં 1 સેન્ટીમીટર સુધીમાં વચ્ચે 10 કાપા જોવા મળશે. તમે ગણી લેજો મિત્રો તમારા હાથમાં સ્કેલ લઈને. 0 થી 1 સુધી આવતા આ 1 માં ઉપરનો જે મોટો કાપો છે ને તમારો 10મો કાપો થઈ જશે, એટલે એની વચ્ચે ટોટલ 10 ભાગ પાડેલા છે. એટલે તમને કીધું છે અહીંયા કે 1 સેન્ટીમીટરના 10 સરખા ભાગ હોય છે. આથી દરેક ભાગ એ સેન્ટીમીટરનો 10મો ભાગ છે. હવે 1 સેન્ટીમીટરની અંદર વચ્ચે 10 ભાગ આવે છે, 10 ભાગ આવે છે, તો એ 1 ભાગ એ 1 સેન્ટીમીટરનો 10મો ભાગ થશે મિત્રો. 1 સેન્ટીમીટર એના 10 ભાગ એટલે એનો 10મો ભાગ. એ 1 સેન્ટીમીટરના 10મા ભાગને કહેવાય છે 1 મિલીમીટર, અને જેને ટૂંકમાં કહેવાય છે મીમી. 1 સેન્ટીમીટરના 10મા ભાગને તો અહીંયા આપણને એક નવો એકમ મળ્યો મિત્રો, તો આપણે એ લખીશું અહીંયા કે 1 સેન્ટીમીટરના 10મા ભાગને 1 મિલીમીટર કહે છે. શું કહે છે મિત્રો? 1 મિલીમીટર કહે છે. મિલીમીટરને ટૂંકમાં મીમી પણ કહેવાય છે. મીમી અથવા અંગ્રેજીમાં દર્શાવીએ તો ડબલ એમ મિલીમીટર કહેવાય છે. 1 સેન્ટીમીટરના 10મા ભાગને મિત્રો 1 મિલીમીટર કહે છે. આ મિલીમીટરને ટૂંકમાં મીમી અથવા અંગ્રેજીમાં દર્શાવીએ તો 2 વખત સ્મોલ એમ આવું કહીને દર્શાવી શકાય છે. તો તમને ખ્યાલ આવશે. તેથી મિત્રો 1 સેન્ટીમીટરના 10મા ભાગને 1 સેન્ટીમીટરના 10મા ભાગને તો 1 સેમીના 10મો ભાગ એટલે મિલીમીટર. એટલે તમને ખ્યાલ આવી જશે કે 1 સેમી બરાબર કેટલા મિલીમીટર થશે? 10 મિલીમીટર. કેટલા મિલીમીટર થશે? 10 મિલીમીટર. કેમ કે 1 સેમીની વચ્ચે, હવે તમને ખ્યાલ આવ્યો કે 1 સેમીની વચ્ચે જે માપ આપેલા હોય છે 10 માપ, એ 10 મિલીમીટરના માપ આપેલા હોય છે તમને. 1 મિલીમીટર, 2 મિલીમીટર, 3 મિલીમીટર, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ 10 મિલીમીટર ભેગા થઈને 1 સેમી બનાવે છે, આવું આપણને અહીંયા જાણવા મળે છે. અરે આ પેન્સિલ 3 સેન્ટીમીટર અને 6 મિલીમીટર લાંબી છે. શું કહે છે કે અરે આ પેન્સિલ તો કેટલી લાંબી છે? 3 સેન્ટીમીટર તમને અહીંયા 3 સેન્ટીમીટર આપી દીધા હતા, એની ઉપર 6 કાપા એટલે 6 મિલીમીટર. હવે ઉપરના જે કાપા આવે છે એને આપણે કહીશું મિલીમીટર. શું કહીશું મિત્રો? મિલીમીટર. ઉપરના જે કાપા આવે છે એને કહેવાય મિલીમીટર. જુઓ, હું 3 મિલીમીટર લાંબી છું. એક કીડી આપેલી છે તમને અહીંયા, જે કીડી 3 મિલીમીટર જેટલી લાંબી છે, તમે જોઈ શકો છો અહીંયા. હવે અહીંયા તો તમને એકની ઉપર ત્રીજો કાપો આવ્યો, તો એને કેમ 3 મિલીમીટર કહી શકાય એવો પ્રશ્ન થશે તમને મિત્રો. તો આપણે જોઈએ કે કીડી ક્યાંથી છે, એનો કીડીનો એક તરફનો ભાગ ક્યાંથી શરૂ થાય છે? તો એક ઉપરથી, એક કાપા પરથી. તો જ્યાંથી આપણે માપવાનું ચાલુ કરીએ છીએ ત્યાંથી 1, 2, 3, 4 કાપા ગણી શકાય. જો 0થી ચાલુ કરે છે તો 0થી ગણી શકાય, પણ આ કીડી 1 ઉપર આવીને ઊભી છે તો 1 પછી 1, 2, 3 3 કાપા સુધી છે કીડી, એટલે 3 ટોટલ કાપા એટલે 3 મિલીમીટર. ટોટલ 3 કાપા એટલે 3 મિલીમીટર. માટે આ કીડી કેટલી લાંબી છે? 3 મિલીમીટર લાંબી છે. પરંતુ હું વધારે લાંબી છું, બીજી કીડી આવીને કહે છે કે હું તો તારા કરતાં પણ વધારે લાંબી છું. કેમ કે અહીંયા 3 કાપાઈ કીડી અટકી જાય છે, જ્યારે આ કીડી 1 સેન્ટીમીટરનો 7/10મો ભાગ અથવા ખાલી જગ્યા મિલીમીટર. હવે 7/10મો ભાગ, 7/10 કેમ કીધું? તો કે 10 કાપામાંથી એ 7 કાપા સુધી જ પહોંચે છે, 1થી ચાલુ કરીને. 0થી નથી ચાલુ કરતા. જોજો મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, એ 1થી ચાલુ કરે છે. તો 1ને આપણે 0 તરીકે લઈ લઈશું અને ગણીએ કાપા. તો 1, 2, 3, 4, 5, 6 અને 7 આ 7 કાપા સુધી કીડી ચાલે છે. તો આ 7 કાપા એટલે એને આપણે કહી શકીએ કે 7/10 1 સેન્ટીમીટરનો
सातना छेदमा दस, मित्रों आने सातना छेदमा दस एवं वाँचीशू, दसमो भाग, सातना छेदमा दसमो भाग एटले खाली जगह मिलीमीटर। आउ तमने पूछे कि एकना एक सेंटीमीटर नो सातमा छेदमा दसमो भाग एटले केटला मिलीमीटर, तो केटला मिलीमीटर दस माथी सात कापा सुधी पहुँचे छे, तो एने आपणे कहीशुं दस माथी सात एटले सात मिलीमीटर। मित्रों केटला सात मिलीमीटर। हवे आपणे सेंटीमीटरना दसमा भागने 0.1 सेंटीमीटर कहीशुं, सेंटीमीटरना दसमा भागने 0.1 सेंटीमीटर कहीशुं, तेने शून्य दशांश एक सेंटीमीटर वंचाय। आथी एक मिलीमीटर ए 0.1 सेमी जेटलू छे। कई रीते आवे छे आपणे जोईए, आपणने मित्ર ખબર છે કે 1 સેમી બરાબર 10 મિલીમીટર, 1 સેમી બરાબર 10 મિલીમીટર, તો 10 મિલીમીટર ને આપણે 1 સેમીમાં દર્શાવવું હોય તો 1 મિલીમીટર ઈ 10 કાપાનો એક ભાગ થશે। કેટલો થશે મિત્રો? 10 કાપાનો એક ભાગ, 10 કાપા છે 1 સેમીમાં, એનો એક ભાગ એટલે 1 મિલીમીટર, એક ભાગ એટલે 1 મિલીમીટર। હવે આપણે એને 0.1 કઈ રીતે કહી શકીએ? તો છેદમાં આપણે આને પોઈન્ટ કાપવાના છે, અંશ અને છેદવાળી સંખ્યાને આપણે પોઈન્ટમાં ફેરવીશું। તો પોઈન્ટમાં કઈ રીતે ફરશે? તો છેદમાં જેટલા 0 ઉપર એટલી સંખ્યા ગણીને પોઈન્ટ કાપવાના। તો છેદમાં આપણી પાસે 1 0 છે, અહીંયા છેદમાં આપણી પાસે કેટલા 1 0 છે, તો ઉપર આપણે આપણી પાસે ઓલરેડી એક જ સંખ્યા આપેલી છે, તો એક સંખ્યાની આગળ પાછળ નહીં આગળ પોઈન્ટ લખાય, અને આગળ પોઈન્ટ લખીને આપણી પાસે આગળ હવે અહીંયા કોઈ સંખ્યા નથી, માટે આપણે એક સંખ્યા ઘટે છે ત્યાં લખી દઈશું 0। એકના છેદમાં 10 મિલીમીટર એટલે 1 મિલીમીટર એટલે કેટલા સેન્ટીમીટર? તો 1 મિલીમીટર એટલે પોઈન્ટ કાઢી નાખીએ આપણે, સોરી 0 કાઢી નાખતા છેદમાંથી, તો આપણે ઉપર એક છેદમાંથી 0 કાઢતા એક પોઈન્ટ લગાવવો પડશે, અને એ એક પોઈન્ટ લગાવીશું એટલે સેન્ટીમીટરમાં ફરી જશે, મિલીમીટરનું થઈ જશે સેન્ટીમીટર। તો એકના છેદમાં 10 મિલીમીટર બરાબર 0.1 સેમી, એકના છેદમાં 10 મિલીમીટર કેટલા સેમી થશે? તો કે 0.1 સેન્ટીમીટર આવું કહીશું। તો આપણને અહીંયા કીધું છે કે 1 સેન્ટીમીટરના દસમા ભાગને, 1 સેન્ટીમીટરનો દસમો ભાગ એટલે 1 મિલીમીટર, આ 1 મિલીમીટર એટલે 0.1 સેન્ટીમીટર, 0.1 સેન્ટીમીટર। તો આ 1 મિલીમીટર એ કોના જેટલું થાય? હવે તમને ખ્યાલ આવે છે મિત્રો કે 1 મિલીમીટર એ કોના જેટલું થાય? તો કે 0.1 સેન્ટીમીટર જેટલું। હવે આ પેન્સિલની લંબાઈ કેટલી છે? આ પેન્સિલની લંબાઈ, તો તમને બાજુમાં એક પેન્સિલ આપેલી છે આકૃતિમાં જોઈએ, તો આ પેન્સિલ તમને 0થી નથી મૂકેલી, જો પાછું તમને ખાસ અહીંયા ધ્યાન રાખવાનું કીધું છે કે ક્યાંથી મૂકેલી છે આ પેન્સિલ તમારે જોઈ લેજો, તો 1થી મૂકેલી છે। ક્યાંથી મૂકેલી છે? એક છેડો 1 પર આવેલો છે, અને બીજો છેડો ક્યાં આવેલો છે તમારે? તો કયા કાપા ગણવા પડશે એના માટે? તો જ્યાંથી એ શરૂ થાય છે એના પછીના કાપાથી ગણવાનું તમે ચાલુ કરી શકો છો, 1 2 3 4 5 અને 6, આ 6 કાપાએ આવીને પેન્સિલ અટકી જાય છે। તો 1 પર મૂકેલી છે તો આપણે એને 1 નહીં, આને આપણે ગણીશું 0, કેટલા ગણીશું 0, એટલે એના પછીના કાપાથી આપણે ગણતરી કરતા આપણને ટોટલ મળે છે 6 કાપા। કેટલા મળે છે મિત્રો? 6 કાપા। આ 6 કાપા છે એટલે આપણે પેન્સિલની લંબાઈ આખું 1 સેન્ટીમીટર પૂરું નથી થતું, ખાલી 6 જ કાપા આવે છે। જો 10 કાપા આવી જાય તો 1 સેન્ટીમીટર પૂરું થઈ જશે, પણ અહીંયા 10 કાપા આવતા નથી, માટે આપણે અહીંયા લખીશું જેટલા કાપા આવે છે એ જ 6, 6 મિલીમીટર, આપણને મિલીમીટરમાં માપ પૂછેલું છે। તો આ એક એક કાપો છે ને એક એક મિલીમીટર કહેવાય, એ તો તમને હવે ખ્યાલ આવી જ ગયો હશે। તો આને આપણે લખીશું 6 કાપા છે તો 6 મિલી મીટર, અને આ સેન્ટીમીટરમાં તેની લંબાઈ કેટલી છે? તો આપણે લખીએ 6 મિલીમીટર આપેલ, 6 મિલીમીટરની લંબાઈને સેન્ટીમીટરમાં શું લખી શકાય? શું લખી શકાય? તો એનો જવાબ કે 6 મિલીમીટર આપણને આપી દીધી છે પેન્સિલની લંબાઈ। તમે જોઈ શકો છો મિત્રો ચોપડીમાં કે આપણને અહીંયા 6 મિલીમીટરની લંબાઈ આપી દીધી છે, 6 મિલીમીટર, આપણે તેને લખવાનું છે સેન્ટીમીટરમાં,
तो तेने सेंटीमीटर में लखीए त्यारे आपणने आगळनुं याद आवे कि एक मिलीमीटर एटले 0.1 सेंटीमीटर आपणे लखी शकीए। एक मिलीमीटर ने आपणे 10 भाग करीए त्यारे आपणे एने 0.1 सेंटीमीटर लखी शकीए। तो आ 6 मिलीमीटर ने सेंटीमीटर में फेरवा माटे आपणे तेना छेदमां लखीशुं 10, तेना छेदमां लखीशुं 10। कोईपण मिलीमीटरना छेदमां 10 लखवाथी तेना 10 भाग पड़ी जशे अने ते फरी जशे सेंटीमीटरमां। शेमां फरी जशे? सेंटीमीटरमां। मिलीमीटर ने सेंटीमीटरमां फेरवा माटे एने आपणे 10 भाग करवा पड़े छे, माटे आपणे छेदमां लखीए छीए 10। હવે છેદમાં 10 લખ્યા છે તો છેદમાંથી 10 કાઢવા માટે પાછું આપણે શું કરીએ છીએ? છેદમાં જેટલા 0 છે એટલી સંખ્યાની આગળ પોઈન્ટ કાપીએ છીએ। તો છેદમાં અહીંયા આપણી પાસે 10મો ભાગ આપણે અત્યારે ભણ્યા છીએ, તો છેદમાં આપણી પાસે છે 10। તો 10માં 10 માટે આપણે આ જે ઉપર સંખ્યા આપેલી છે 6, એક જ સંખ્યા છે માટે એક સંખ્યાની આગળ મૂકી દઈશું પોઈન્ટ। 10 છે, એક સંખ્યા છે, એક સંખ્યાની આગળ મૂકી દીધો પોઈન્ટ, એટલે આપણે છેદમાંથી 10 નીકળી ગયા। આપણા છેદમાંથી 10 નીકળી ગયા, છેદમાંથી 10 નીકળી ગયા એટલે હવે આગળ અહીંયા કોઈ પોઈન્ટની આગળ કોઈ એક સેન્ટીમીટર આપેલા નથી, તો આપણે લખી દઈશું 0। કેટલા લખી દઈશું મિત્રો? 0। માટે આ મિલીમીટરનું ફરી ગયું સેન્ટીમીટરમાં। તો તમને ખ્યાલ આવે 6 ના છેદમાં 10 મિલીમીટર એટલે કેટલા સેન્ટીમીટર થશે? 0.6 સેન્ટીમીટર। કેટલા સેન્ટીમીટર થશે? 0.6 સેન્ટીમીટર। તો આપણે આજે સેન્ટીમીટરને મિલીમીટરમાં અને મિલીમીટરને સેન્ટીમીટરમાં દર્શાવતા શીખ્યા મિત્રો। તેના પરથી આજનું તમને થોડુંક હોમવર્ક આપી દઉં છું, તો એ તમે ખાસ કરી રાખજો કે હોમવર્કમાં તમે શું કરીશો। તો 6 સેન્ટીમીટર 1 સેન્ટીમીટર આપણે મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવતા શીખી ગયા, તો હું તમને થોડા ઉદાહરણ આપું છું। ધારો કે 5 મિલીમીટર એને સેન્ટીમીટરમાં ફેરવા હોય તો ખાલી જગ્યા સેમી, બીજું 7 મિલીમીટર એને સેમીમાં ફેરવા હોય તો ખાલી જગ્યા સેમી, ત્રીજું 10 મિલીમીટર એને ફેરવવા હોય સેમીમાં તો ખાલી જગ્યા સેમી, ચોથું 8 મિલીમીટર એને સેમીમાં ફેરવતા ખાલી જગ્યા સેમી, અને પાંચમું 4 મિલીમીટર એને સેમીમાં ફેરવતા ખાલી જગ્યા સેમી। તો આટલા તમારે જવાબ શોધવાના રહેશે મિત્રો। આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું, ભાગ 1। આવતા વિડીયોમાં આપણે ભાગ 2 વિશે ભણીશું। ધન્યવાદ મિત્રો।